ક્રેડિટ સ્કોર મેન્ટેન કરવો હોય તો એના માટેની કોઈ ટિપ્સ? તમે નેક્સ્ટ ટાઈમ ક્યારે પણ લોન લેવા જશો, યુ વિલ હેવ ટુ એક્સપ્લેન ધીસ અને ઇટ ઇઝ ગોઈંગ ટુ ગેટ મોર ડિફિકલ્ટ ફોર યુ ટુ અવેલ અ લોન ઇન ફ્યુચર. આજકાલ વોટ્સએપ પર અને ઈમેલ પર પ્રી અપ્રુવડ લોનના ઘણા બધા ઈમેલ્સ અને મેસેજીસ આવતા હોય છે. આમાં શું કરવું જોઈએ? કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. હવે હોમ લોનની સિરીઝના અંતિમ ચરણમાં આપણે આવી ગયા છે. આ સિરીઝનો આ લાસ્ટ વિડીયો છે. હું મારો બનતો પ્રયત્ન કરીશ તમારા સવાલોને આ વિડીયોની અંદર કવર કરવાનો. જો તમારે પહેલાંના વિડીયોઝ જોવાના બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. ધવલ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. એક એમ્પ્લોય અને એક બિઝનેસ ઓનર, આ બંનેને હોમ લોન લેવી હોય તો એની કોઈ પ્રોસેસમાં શું ફરક હોય છે? સી આપણે વાત કરેલી એમ બેંક બે વસ્તુ ચેક કરતી હોય છે, ઇન્કમ અને પ્રોપર્ટી. પ્રોપર્ટી ચેક્સમાં કોઈ ફરક નહીં આવે. ઓકે, એ તમે એમ્પ્લોય છો કે બિઝનેસ ઓનર, એનાથી બેંકના પ્રોપર્ટી ટેક્સમાં ફરક નથી આવતા. પણ ઇન્કમ એલિજિબિલિટીમાં સબસ્ટેન્શિયલી ફરક આવશે. ઇફ આઈ ગીવ યુ ઇન ક્રૂડ પર્સપેક્ટિવ, તો એક તમે એમ્પ્લોય છો ને તમારી સેલરી બેંકમાં આવે છે તો તમારું ઇન્કમ એલિજિબિલિટી કાઢતા બેંકને 4 કલાક થાય. ઓકે, એના બદલે તમે બિઝનેસ ઓનર છો તો તમારી ઇન્કમ એલિજિબિલિટી કાઢવામાં બેંકને 4 દિવસ થાય. કારણ કે તમારા બિઝનેસમાં કોમ્પ્લેક્સિટીઝ વધારે હોય, ડોક્યુમેન્ટ વધારે ચેક કરવા પડે એ લોકોએ, એના હિસાબે એ લોકોને એલિજિબિલિટી ડિરાઈવ કરવામાં વધારે સમય લાગે છે. પણ તમે એમ્પ્લોય છો તો ઇટ ઇઝ વેરી સ્ટ્રેટ ફોરવર્ડ. તો તમારી એલિજિબિલિટી લગભગ 3 થી 4 કલાકની અંદર ચેક થઈ જતી હોય છે. સો એમ્પ્લોયની પ્રોસેસ ફાસ્ટ થશે અને એમ્પ્લોયર એટલે કે બિઝનેસ ઓનર હશે તો એની પ્રોસેસમાં થોડોક ટાઈમ લાગશે. Because of the complexity in the બેક એન્ડ ફોર્થ business કદાચ ડોક્યુમેન્ટેશન્સની અંદર થઈ શકે છે, એવું કંઈક ફેસ કરવું પડી શકે છે. દેટ્સ ધ મેઇન ડિફરન્સ. યસ. ક્રેડિટ સ્કોર એટલે શું અને એના ફાયદા શું હોય? જેને આપણે પ્રોપ્યુરલી ક્રેડિટ સ્કોર કહીએ છીએ, એ બેઝિકલી તમારું ક્રેડિટ બ્યુરો સ્કોર છે. આપણે ત્યાં સિબિલ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર બ્યુરો, પણ એ સિવાય બીજા પણ 3 બ્યુરો છે. એ લોકો તમારી જે પાસ્ટ EMI પેમેન્ટ હિસ્ટ્રી, એમાં ક્રેડિટ કાર્ડ આવી ગયું, તમે કોઈ બીજી લોન લીધી હોય તો એ બધી આવી ગઈ, એનો ટ્રેક રેકોર્ડ જોઈને એ તમને એક સ્કોર જનરેટ કરતા હોય છે. એન્ડ પોપ્યુલરલી 700+ ઇઝ અ ગુડ સ્કોર. ઓકે, જેટલો તમારે વધારે એની ઉપર જેટલા તમે જાઓ એ સ્કોર સારો કહેવાય. 700ની ઉપરનો સ્કોર સારો કહેવાય. હવે એનો અપેરેન્ટલી આમ જોવા જાઓ તો એવો કોઈ એડવાન્ટેજ નથી હોતો, પણ ઘણી બધી પ્રાઇવેટ બેન્ક્સ ને તમારો જે ROI હોય, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એને રેન્જ બાઉન્ડ કરીને ક્રેડિટ સ્કોર જોડે લિંક કરી દેતા હોય છે. કે સપોઝ એ લોકોનો ફાઇનેસ્ટ રેટ 8.8% છે અને દે ગો અપ ટુ 9%, તો એની રેન્જ એ લોકો ક્રેડિટ સ્કોર જોડે બાઉન્ડ કરી દેતા હોય છે. સો ઇફ દે વોન્ટ ટુ ગીવ યુ રિવોર્ડ યુ ફોર યોર ક્રેડિટ હિસ્ટ્રી, તો એ લોકો તમને એમ કહેશે કે તમે 850+ સ્કોર હશે તો અમે તમને 8% રેટ આપીશું. ઓકે, અને 800 થી 850 વચ્ચે 8.25 આપીશું, 750 થી 800ની વચ્ચે 8.75 આપીશું, અને એની નીચે છે તો 9% આપીશું. સાદી ગુજરાતી ભાષામાં કહું તો તમારો વ્યાજ ઘટી શકે છે તમારો સ્કોર સારો સરસ હોય તો. યસ, સિમ્પલ. યસ. બરાબર ને? ઓકે, તો ક્રેડિટ સ્કોર મેન્ટેન કરવો હોય તો એના માટેની કોઈ ટિપ્સ? ઇટ ઇઝ વેરી સિમ્પલ. પે યોર EMIs ઓર ડ્યુઝ ઓન ટાઈમ. એ સિવાય બ્યુરોના અલ્ગોરિધમની અંદર એક વસ્તુ હોય છે કે તમારું ક્રેડિટ કાર્ડ આઉટસ્ટેન્ડિંગ કેટલું છે. કે સપોઝ તમે સૌથી પહેલી વસ્તુ તમે બધા પેમેન્ટ ટાઈમ પર કરો, ડ્યુ ડેટથી પહેલાં. દેટ ઇઝ ફર્સ્ટ થિંગ. પછી તમારું ક્રેડિટ કાર્ડ આઉટસ્ટેન્ડિંગ કેટલું છે તમારા ક્રેડિટ કાર્ડ ના ટોટલ લિમિટ્સની કમ્પેરિઝનમાં. કે સપોઝ તમે 5 લાખનું ક્રેડિટ કાર્ડ તમારું ટોટલ આઉટસ્ટેન્ડિંગ છે, એની સામે તમે 50,000 જ વાપરો છો, તો વિચ ઇઝ લેસ 10% ઓફ ધી ટોટલ લિમિટ. ઇટ ઇઝ કન્સિડર્ડ ગુડ અને તમારો બ્યુરો સ્કોર એનાથી બૂસ્ટ થાય છે. ઓકે, એના અગેન્સ્ટ તમે 5 લાખનું ક્રેડિટ કાર્ડ છે, પૂરેપૂરા 5 લાખ વાપરો છો, ભલે તમે ટાઈમસર ભરી દો છો, પણ એ તમારો બ્યુરો સ્કોર નીચે લઈ જશે, કારણ કે તમારું આઉટસ્ટેન્ડિંગ તમારા ટોટલ લિમિટના પર્સન્ટમાં વધારે છે. ઓકે, તો આવી નાની નાની વસ્તુઓ છે, એના હિસાબે તમે થોડુંક ધ્યાન રાખો તો તમારો સ્કોર બૂસ્ટ થઈ શકે. અદરવાઇઝ ધ
most important item deciding your score is the timely repayment of the dues. કોઈ કારણસર જો લોનનો હપ્તો જે છે એ બાઉન્સ થાય, એ નથી ભરી શકતા, તો એની ક્રેડિટ સ્કોર પર શું ઇમ્પેક્ટ આવે? ક્રેડિટ સ્કોરની અંદર સૌથી પહેલાં તો તમારું જે બાઉન્સ છે ઇટ વિલ ગેટ રેકોર્ડેડ. ત્યાં તમારું DPD એટલે કે ડેઝ પાસ્ટ ડ્યુઝ લખાવવાનું ચાલુ થશે. જ્યારે તમે ટાઈમસર હપ્તા ભરતા હો ને ત્યારે ત્યાં DPDમાં હંમેશા તમારી જે હિસ્ટ્રી છે એમાં 0 લખાઈને આવે. દેટ 0 રેપ્રેઝેન્ટ્સ કે તમે જે ડ્યુ ડેટ હતી ને એ જ ડ્યુ ડેટે પૈસા ભરી દીધા છે. તમે 3 દિવસ બી મોડા પૈસા ભરો ને તો ત્યાં 3 લખાઈને આવે. ઓકે, એને DPD કહેવાય, ડેઝ પાસ્ટ ડ્યુ. તમે EMIની ડ્યુ ડેટના કેટલા દિવસ પછી તમે પૈસા ભર્યા છે. એ જેવું 0 કરતાં એ નંબર ચેન્જ થાય ને તમારો ક્રેડિટ સ્કોર ડ્રેસ્ટિકલી નીચે આવવાનો ચાલુ થાય. ઓકે, 0 થી 30 વધી જાય, 30 થી ઉપર જતું રહે તો તમારું અકાઉન્ટ SMA સ્પેશિયલ મેન્શન અકાઉન્ટની અંદર માર્ક થઈ જાય. અને એ પછી તમને તમારો સ્કોર તો હેમ્પર થાય જ. તમે નેક્સ્ટ ટાઈમ ક્યારે પણ લોન લેવા જશો યુ વિલ હેવ ટુ એક્સપ્લેન ધીસ અને ઇટ ઇઝ ગોઈંગ ટુ ગેટ મોર ડિફિકલ્ટ ફોર યુ ટુ અવેલ અ લોન ઇન ફ્યુચર. ઓકે, ટુ અવોઇડ ઓલ ધીસ અને 90 દિવસ થાય તો તમે NPA થઈ જાઓ, એના પછી તો તમારું પ્રેક્ટિકલી ક્રેડિટ હિસ્ટ્રી નથી ઇમ્પ્રૂવ જ નથી થઈ શકતી. ઓકે, ટુ અવોઇડ ઓલ ધીસ એટલે જ આપણે પહેલાં જ્યારે વાત કરેલી ત્યારે તમને જણાવેલું કે તમારી પાસે 3 મહિનાનું પ્રોવિઝન તમે સાઈડમાં રાખો, જેથી આવી ઇવેન્ટમાં તમે આવો નહીં. કારણ કે એક વાર સેફ્ટી ઇન્સ્ટોલમેન્ટ્સ છે. એક્ઝેક્ટલી. સપોઝ તમે કોઈક સંજોગો વશન તમે એ દિવસે બાઉન્સ કરી ગયા છો ને તમે 2 કે 3 દિવસની અંદર પૈસા તમે બેંકને અપ્રોચ કરીને ભરી દીધા છે, તો ત્યાં 2 કે 3 DPD લખાશે. પણ જ્યારે નેક્સ્ટ EMI તમે ટાઈમસર ક્લિયર કરશો સપોઝ તો પાછું 0 આવી જશે. દેટ ઇઝ એક્સપ્લેનેબલ. યુ કેન ટેલ ધેમ દેટ આઈ જનરલી હેવ ધ હિસ્ટ્રી ઓફ પેઇંગ ઓન ટાઈમ, દેટ વન ટાઈમ આઈ ફેલ્ડ અને મેં આ 3 કે 4 દિવસની અંદર પૈસા ભરી દીધેલા. દેટ ઇઝ એન એક્સપ્લેનેબલ સિચ્યુએશન. એટલે ફ્યુચરમાં તમારો ટ્રેક રેકોર્ડ એટલો ખરાબ નહીં થાય. પણ જ્યારે તમે એને વધારે આગળ લઈ જાઓ છો પછી એ તમારો ઇન્ટેન્ટનો જે ફોર્મ્યુલા છે એ આખો જસ્ટિફાઈ નહીં કરી શકો. માની લો કોઈ વ્યક્તિ સાથે આવું થઈ ગયું છે, પછી લોન ભરાઈ પણ ગઈ છે પાછી, તો એને ફરીથી લોન લેવી હશે તો ઇટ વિલ બી ડિફિકલ્ટ ઓર ઇઝ ધેર એની વે ટુ ઇમ્પ્રૂવ ધ સ્કોર એન્ડ ગેટ અ લોન? જનરલી આપણે જેમ જોઈએ છે કે છેલ્લા 3 થી 4 વર્ષની ક્રેડિટ હિસ્ટ્રી બ્યુરો પાસે હોય છે ને એને એ લોકો રેલેવન્ટ ગણતા હોય છે. કે સપોઝ તમે 2010 કે 8માં કશુંક થયું હતું, ઓલ્ધો ઇટ વિલ ગેટ રિપોર્ટેડ. જો તમે કોઈ ઇવેન્ટ હશે તો રિપોર્ટ થશે, પણ એ પછી તમે કોઈ લોન લઈને ટાઈમસર ભરી હોય તો બેંક રિસેન્ટ હિસ્ટ્રીને વિલ સુપરસીડ ધી ઓલ્ડર ઇવેન્ટ. ઓકે, ઇફ દેર આર જસ્ટિફિકેશન્સ. તો એ પોસિબલ છે બધું. ઇટ ઇઝ નોટ દેટ યુ કેન નોટ રિકવર ફ્રોમ ઇટ. ઇટ વિલ બી ડિફિકલ્ટ બટ યુ કેન રિકવર ફ્રોમ ઇટ. તમે નવો ટ્રેક રેકોર્ડ ક્રિએટ કરી શકો છો એની અંદર અને તમારો ઇન્ટેન્ટ તમે પાછું બતાવી શકો છો. આજકાલ વોટ્સએપ પર અને ઈમેલ પર પ્રી અપ્રુવડ લોનના ઘણા બધા ઈમેલ્સ અને મેસેજીસ આવતા હોય છે. આમાં શું કરવું જોઈએ? પ્રી અપ્રુવડ લોન્સ માં સૌથી પહેલાં તમારે સેન્ડર ચેક કરી લેવો જોઈએ અને સેન્ડરને વેરીફાઈ કરવો જોઈએ. એ જેન્યુઇન પણ હોઈ શકે છે અને ફિશિંગ અટેક પણ હોઈ શકે છે. પ્રી અપ્રુવડ લોન જનરેટ કેવી રીતે થતી હોય છે? તમારો થોડો ઘણો હિસ્ટોરિકલ જે રિપેમેન્ટ ડેટા હોય એના હિસાબ પર જે પબ્લિકલી અવેલેબલ હોય છે આ બધી બેંક્સને FIs માટે તમારો બ્યુરોનો ડેટા, એ ડેટાને ચર્ન કરીને એ લોકો એક એવું અઝમ્પશન બાંધતા હોય છે કે આ માણસને આટલી લોન આપીશું તો વાંધો નહીં આવે. એવા મેસેજીસ એ લોકો તમને શૂટ કરતા હોય છે. ટ્રુ. પણ એ લોન હંમેશા સબ્જેક્ટ ટુ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય છે. જો પ્રી અપ્રુવડ છે એ છતાં બેંક એ સમયે તમારો અપડેટેડ ડેટા માંગીને તમારે જે ડેટા પબ્લિકલી અવેલેબલ છે એ જે એમણે અત્યારે અસેસ કર્યો છે એ અને અત્યારે જે રેલેવન્ટ ડેટા છે એ બે વચ્ચે બહુ છેટું નથી ને એ ચેક કરશે અને પછી જ એ ડિસ્બર્સ થશે. ઓકે. જસ્ટ બિકોઝ એણે પ્રી અપ્રુવડ લોનનો સપોઝ 15 લાખનો મેસેજ આવ્યો છે તો બેંક 15 લાખ આપવા બંધાયેલી નથી. એ વખતે ચેક કરશે. એ 15ના 20 પણ કરી શકે અને 15ના 5 પણ કરી શકે છે અકોર્ડિંગ ટુ અસેસમેન્ટ. એવું ખરું કે પ્રી અપ્રુવડ લોન હોય તો એમાં વ્યાજ દર હંમેશા વધારે જ હોય? ના, એવું બિલકુલ નથી હોતું. એ તમારી બેંકની પોલિસી અને તમારી કેપેબિલિટી અને એલિજિબિલિટી ઉપર ડિપેન્ડ કરે છે કે બેંક કયા રેટ ઉપર તમને લોન આપશે. પ્રી અપ્રુવડ લોનમાં લોન વ્યાજ દર વધારે હોય એવું તો માનવાને કોઈ સ્થાન નથી. ના. લાસ્ટમાં હોમ લોનના આખા ટોપિકને
સમઅપ કરીને કોઈ એક મેસેજ આપવો હોય તો? સમઅપ કરવા માટે તો એમ જ કહીશ કે હોમ લોન દરેકે લેવી જોઈએ. તમે ઇફ યુ આર બાઇંગ અ હોમ દેન ડુ ટેક અ હોમ લોન. ફાઇનાન્શિયલ પર્પઝ માટે ન લો તો કોઈ વાંધો નહીં, પ્રોપર્ટી ચેક થઈ જાય પ્રોપરલી, તમારી ડોક્યુમેન્ટ સેફ કસ્ટડીમાં જ રહે છે ત્યાં બેંક પાસે, એના માટે પણ એક લોન લેવી જોઈએ. બીજું, હોમ લોન લોંગર ટેનર માટે લો. જેમ તમને મેં પહેલાં પણ કીધું છે કે બને એટલા લોંગર ટેનર માટે લો. તમારી તમે ગમે ત્યારે લોન ભરો છો, કોઈ ચાર્જ છે નહીં. તમે ગવર્મેન્ટ બેંક લો કે ગમે ત્યાંથી પણ લોન લો, તમારે બેંક લોન ભરવાનો ચાર્જ નથી, એટલે લોન હંમેશા લાંબા ટેનર માટે લો. અને ટ્રસ્ટેડ માણસ જોડે એને એજન્ટ તરીકે પ્રિફર કરો. તમે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન એકવાર ડિસાઇડ કર્યા પછી ટ્રસ્ટેડ માણસ એક એડવાઇઝર જોડે કામ કરો, તો તમને કોઈ તકલીફ આમાં આવશે નહીં. અને લાસ્ટલી, ઇન્ફ્રા કોર્નર માટે તમારો અભિપ્રાય શેર કરો. મને આઈ રિયલી લવડ ધ કોન્સેપ્ટ ઓફ ઇન્ફ્રા કોર્નર. અત્યારે તમારા જેવા બીજું કોઈ પ્લેટફોર્મ અત્યારે મારી જાણમાં નથી. આપણે ઘણા બધા બ્રોકિંગ પ્લેટફોર્મને જોઈએ છે, પણ તમારો કોન્સેપ્ટ અલગ છે. તમે ડેવલપરને એક રીચ પ્રોવાઈડ કરો છો, એટ ધ સેમ ટાઈમ બધા વ્યુઅર્સને તમે મલ્ટિપલ ઓપ્શન્સ આપી રહ્યા છો ટુ ચૂઝ ફ્રોમ. તમારી જે સ્ટાઇલ છે કામ કરવાની અને વિડીયોઝ બતાવવાની, ઇટ્સ એકચ્યુઅલી યુનિક ઇન અ સેન્સ. થેન્ક યુ સો મચ. અને ઓલ ધ ગુડ વિશિસ ટુ યુ એન્ડ યોર સ્ટાર્ટઅપ. અને આઈ હોપ કે તમે આવી નેક્સ્ટ સિરીઝ કરશો ત્યારે અમને જરૂર યાદ રાખશો. શ્યોર શ્યોર. થેન્ક યુ સો મચ ફોર યોર કાઇન્ડ વર્ડ્સ. તો આ હતી હોમ લોન રિલેટેડની થોડીક વાતો. જો તમને આ ટોપિક રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.